શું વાતાવરણ બદલાતાની સાથે જ તમને તાવ જેવું લાગે છે, હંમેશા ખાંસી રહે છે કે પછી ચક્કર જેવું લાગે છે કે પછી શરીરમાં દુખાવો રહે છે, તો તમારે ફૂલ બોડી ચેકઅપ કરાવવું જોઈએ. પણ શું તમે હોસ્પિટલ જવાની હાલતમાં નથી? તો ચિંતા ના કરો, ગૂગલ પર જઈ વિમરી લાઈફ સાયન્સને કોલ કરો. ટેકનિશિયન તમારા ઘરે આવીને રિપોર્ટ કરી જશે અને કોલ પર ટેલિકન્સલ્ટિંગ પણ થઈ જશે.